जय माताजी मित्रों, रूबी किचन कीમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું ગુજરાતી થાળી, જે નાનાઓથી લઈ અને મોટાઓ સુધી ને બધાને ભાવે એવી આપણે આજે ગુજરાતી થાળી બનાવીશું, જે જોતાં જ ખાવાનું મન થઈ જાય। અને જ્યારે ઘરે મહેમાનો આવે ત્યારે પણ તમે આ ટૂંક સમયમાં થોડા જ મિનિટમાં તમે આ થાળી બનાવીને તૈયાર કરી શકો છો। તો मैं आ 45 मिनिट में थाली बनावीने तैयार करी दीधी है। तो चलो अपने आ रेसिपी बनावानुं शुरू करिए। तो सौ प्रथम अपने चोखा ने 2-3 पानी थी धोईने तेने 15 मिनिट माटे पलाड़ी राखीशुं। तो हवे आपणे 15 मिनिट थई गई है। तो हवे आपणे भातनो वघार करी लईशुं। तो आपणे तेनी अंदर 2 चमची तेल नाखी दईशुं, थोड़ुं जीरुं नाखीशुं अने आ 2-3 काळा मरी, 5 लविंग अने 1 तजनो टुकड़ो छे ते नाखीशुं અને 2 તમાલપત્ર। તો આપણો વઘાર થઈ ગયો છે। તેની અંદર આપણે પાણી નાખીશું। અને આ પલાળેલા ભાત એની અંદર નાખી દેવાના। तो भात ने डूबे एटलुं ज पाणी नाखीशुं, कारण के आपणे पलाळेला हता। तो ये फटाफट तैयार थई जशे। तो हवे तेनी अंदर आपणे मीठुं नाखीशुं, बराबर मिक्स करी लईशुं। अने आ वटाणा छे ते आपणे थोड़ा नाखीशुं। तो हवे आपणे तेने ढांकीने थवा दईशुं। तो हवे आपणे 1 वाटकी तुवेरनी दाळ लईशुं, तेने मोटा कुकरनी अंदर नाखीने 2-3 पाणीथी धोई लईशुं। तो आपणे दाळने धोई लीधी छे। तेनी अंदर आपणे पाणी नाखीशुं, मीठुं नाखीशुं, थोड़ा मगनीना दाणा नाखीशुं, थोड़ी हळदर नाखीशुं, पछी आपणे वघारमां पण नाखीशुं। અને દાળ ઉભરાય નહીં તેની માટે આપણે થોડું તેલ નાખીશું। તો હવે તેને આપણે બાફવા મૂકી દઈશું। 3 સીટી આવા દેવાની ને આપણી દાળ તૈયાર થઈ જશે। તો આપણે ભાતને જોઈ લઈશું। તો આપણા ભાત એકદમ સરસ તૈયાર થઈ ગયા છે। तो हवे आपणी दाळ जोई लईए। तो आपणी दाळ एकदम सरस बफाई गई है। तेनी अंदर आपणे 1 टामेटुं झीणुं झीणुं समारीने नाखी दीधुं छे। तो आपणे तेनी अंदर धाणा पावडर, लाल मरचुं અને થોડી હળદર નાખી દઈશું। બરાબર મિક્સ કરી લઈશું। તો હવે આપણે
દાળનો વઘાર કરી લઈશું। તેની અંદર આપણે વઘાર્યાની અંદર 3 મોટા ચમચા તેલ લઈ લઈશું। રાઈ નાખીશું, જીરું નાખીશું, ટમાટર નાખીશું, સૂકા મરચાં લાલ નાખીશું, થોડી હિંગ નાખીશું અને આ લીલા મરચાં નાખીશું। અને તેની ઉપર આ લાલ મરચું નાખીશું એટલે એકદમ દાળનો કલર સરસ આવશે। તો આપણે આ વઘારને દાળની અંદર રેડી દઈશું। તો હવે આપણે તેની અંદર આ પલાળીને રાખેલા કોકમ નાખી દઈશું ખટાશ માટે। તો હવે તેની અંદર આપણે અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું। તો આપણી દાળ એકદમ સરસ ઉકળવા માંડી છે। તેની અંદર આપણે આ ગોળ નાખીશું, તમારા ઘરમાં કેટલી ગળી કે મોળી બનતી હોય એ રીતના તમારે ગોળ નાખવાનો। બરાબર મિક્સ કરી લઈશું। તો હવે તેની અંદર આપણે આ અડધા લીંબુનો રસ નાખીશું। આપણે કોકમ પણ નાખ્યા હતા એટલે અડધા લીંબુનો જ રસ નાખીશું એટલે એકદમ સરસ ખાટી મીઠી દાળ થાય। તો આપણી દાળ તૈયાર થઈ ગઈ છે। તેની અંદર આપણે ધાણા નાખી દઈશું, લીલા મિક્સ કરી દઈશું। તો તમે જોઈ શકો છો આપણી દાળ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે। તમે લગ્ન પ્રસંગમાં બનાવો એ રીતના જ આપણે આ દાળ તૈયાર કરી લીધી છે। તો હવે આપણે પરોઠા માટે લોટ બાંધી લઈશું। તો તેના માટે મેં આ 2 કપ ઘઉંનો ઝીણો લોટ લઈ લીધો છે। તો આપણે લોટ બાંધી લઈએ। તો આપણો લોટ બંધાઈ ગયો છે। તેની અંદર આપણે થોડું તેલ નાખીને લોટને એકદમ સરસ સ્મૂથ કરી લઈશું। લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે। તેને આપણે આ રીતના 10 મિનિટ માટે ઢાંકીને રાખીશું અને પછી તેને આપણે પરોઠા બનાવીશું। તો હું અત્યારે ભીંડા બટાકાનું શાક બનાવું છું જે દાળ ભાત જોડમાં એકદમ સરસ લાગે। તો 5 ચમચા તેલ નાખી દીધું। રાઈ નાખીશું। તો આપણી રાઈ તતડવા માંડી છે। તેની અંદર આપણે હિંગ નાખીશું અને બટાકા નાખીશું।
બટાકા થોડા તેલમાં સંતરાય પછી આપણે તેની અંદર ભીંડા નાખીશું, કારણ કે ભીંડા જલ્દી ચડી જાય અને બટાકાને થોડી વાર લાગતી હશે ચડતા. તો બટાકાને થોડા તેલમાં બરાબર સાતળી લઈશું. તો હવે આપણે આ ભીંડા નાખી દઈશું, બરાબર મિક્સ કરી લઈશું. અને તો સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. મિક્સ કરીને 5 મિનિટ તેલમાં તળવા દઈશું. પછી બીજા મસાલા કરીશું. તો હવે આપણે 5 મિનિટ પછી તેની અંદર આદુ મરચાંની પેસ્ટ નાખીશું, હળદર નાખીશું, મરચું નાખીશું, અને ધાણા જીરું નાખીશું. તો હવે ઢાંકીને થવા દઈશું. તૈયાર થઈ ગયું છે. તેની અંદર આપણે લીલા ધાણા નાખીશું. આ મેગીનો મસાલો નાખી દઈશું, 1 પેકેટ. મિક્સ કરી લઈશું. અને અડધા લીંબુનો રસ નાખીશું. ભીંડા બટાકાના શાકમાં લીંબુનો રસ એકદમ સરસ લાગે છે. તો હવે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે પરાઠા બનાવી લઈશું. તો આપણો લોટ 10 મિનિટ પછી એકદમ સરસ થઈ ગયો છે તૈયાર. તો આપણે તેમાંથી આ રીતના થોડા મોટી સાઈઝના લુવા બનાવી લઈશું. અને પરોઠા વણી લઈશું. તો આપણે પરોઠો વણી લઈએ. થોડું તેલ નાખીશું અને બરાબર ફેરલાવી લઈશું. થોડો કોરો લોટ નાખીને પરોઠાને આ રીતે ટ્રાયેંગલ શેપમાં કરીને થોડો લોટ કોરો કરીને તેને આપણે વણી લઈશું. આપણો પરાઠો વણાઈને તૈયાર થઈ ગયો છે. ગેસ ઉપર તવી ગરમ કરવા મૂકી દીધી છે. તેની ઉપર આ રીતના તેલ લગાવી લીધું છે. તો આપણે આપણો પરાઠો અંદર નાખીશું. આપણે થોડું ઉપર તેલ નાખીશું.
એકદમ સરસ લેયર પડ્યા છે, તમે જોઈ શકો છો। તો તમે જોઈ શકો છો પરાઠો એકદમ સરસ શેકાઈ ગયો છે। તો તેને આપણે લઈ લઈશું। તો હવે આપણે પાપડ શેકી દઈશું। તો આપણે આ રીતના પાપડ શેકી લેવાના। તો હવે આપણે આખી થાળી બનીને તૈયાર થઈ ગઈ છે। તો હવે તેને આપણે સર્વ કરી લઈશું। તો મેં પહેલા ગુલાબજાંબુની રેસીપી બતાવી હતી। તો અમારા ઘરમાં ગુલાબજાંબુ બધાને બહુ જ ભાવ્યા હતા। તો મેં આ ફરી ગુલાબજાંબુ બનાવ્યા છે। તો મેં એક વખત બતાવી હતી રેસીપી, એટલે મેં અત્યારે નથી બતાવી। ગુલાબજાંબુ સર્વ કરીશું આપણે। એકદમ સરસ એવી દાળ બની છે। તો આપણે આ રીતના ભાતને પણ સર્વ કરીશું। અને આ રીતના તેની ઉપર તૂટી ફૂટી મૂકીશું। પાપડ મૂકીશું। આપણા એકદમ સરસ પડવાળા પરોઠા મૂકીશું। થાળીને એકદમ રોનક આપે એવી ઠંડી ઠંડી સાથે શાક સર્વ કરીશું। સ્પેશિયલ થાળી તૈયાર છે। તો તમે પણ આ રીતના ઇઝીલી 30 થી 45 મિનિટની અંદર જ આ બધી વાનગી બનાવી શકો છો। અને નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો। અને ફરી મળીશું એક નવા દિવસે નવી રેસીપી સાથે। બાય બાય।